જવાબ મેળવવાનો છે। પ્રથમ રકમ જ્યારે જોઈએ ત્યારે 26 ગુણ્યા -48 પ્લસ -48 ગુણ્યા -36। હવે અહીં તમે જોઈ શકો છો 26 નો ગુણાકાર -48 સાથે છે, વચ્ચે પ્લસ ની નિશાની છે, -48 નો ગુણાકાર -36 સાથે છે। હવે જો અહીં આ બંનેમાંથી શું કોમન નીકળી શકે, તમને દેખાય છે આ બેમાંથી કઈ કોમન નીકળી શકે? તો કે હા, શું નીકળી શકે? પહેલા તો કયા ગુણધર્મનો તમે ઉપયોગ કરી શકો? તો કે અહીંયા તમે કોમન કાઢીને, એટલે કે સામાન્ય કાઢીને વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી શકો। કઈ રીતે? તો કે આ પદ અને આ પદની વચ્ચે પ્લસ ની નિશાની છે, હું -48 કોમન કાઢીશ। જોજો અહીંયા સહી, જેવા હું -48 કોમન કાઢીશ, ગુણાકારની નિશાની શું બચશે? તો કે 26 વત્તા -36, બરાબર છે? જો હશે કયો ગુણધર્મ? તો કે ગુણાકારનું સરવાળા પર વિભાજન, ગુણાકારનું સરવાળા પર વિભાજન। ફરીથી શું થશે? આ અને આ બંનેમાંથી મેં 48 કોમન કાઢ્યા, ગુણાકારની નિશાની 26, વચ્ચે વત્તાની નિશાની અને -36। હવે જોજો આ સાઈડ -48 છે, એમને રહેશે અહીંયા શું કરશું? તો કે આ 26 એમને પ્લસ માઇનસ, તો કે -36 થશે। હવે જો -48 એમને રહેશે, 36 માંથી 26 જાય, જો શું થશે? આ માઇનસ છે અને 26 છે, પ્લસ છે, વિરુદ્ધ નિશાની ભેગી થતી હોય, હંમેશા બાદ બાકી થાય। 36 માંથી 26 જશે તો 10 રહેશે, પણ 10 કેવા રહેશે? તો કે માઇનસ, બરાબર છે? એટલે કે 36 છે એ મોટી સંખ્યા છે, એની આગળ જે નિશાની છે એ માઇનસ ની છે, એટલે કે મોટા પદની નિશાની આપણે અહીંયા લેશું। હવે આ બેનો ગુણાકાર એકદમ ઈઝી છે, માઇનસ માઇનસ શું થઈ જશે? તો કે પ્લસ, અને પાછળ એક હું શું મૂકી દઈશ? શૂન્ય, બરાબર છે? આ તમારો શું છે જવાબ? હવે બી લઈએ, અહીંયા પણ શું છે? તો કે અહીંયા છે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ, ગુણાકાર છે એ સમક્રમી છે। સમક્રમી એટલે શું? કે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરવામાં આવે, હું પેલા આ બેનો ગુણાકાર કરું ને એને ગુણ્યા આ કરું તો આન્સર એ જ આવશે, અને હું 8 અને 125 નો ગુણાકાર કરું અને એને ગુણ્યા 53 કરું તો પણ આન્સર શું આવશે? એનો એ જ આવશે। પણ આ ટાઈપના ગુણાકારમાં તમારે શું જોવું જોઈએ? તો કે તમારે છે ને શૂન્ય આવી જતું હોય ને ગુણાકારની અંદર, માની લ્યો કે 10, 100, 1000 કે 10000 આ ટાઈપનો ગુણાકાર આવી જતો હોય ને, તમને ઈઝી પડે બીજી સંખ્યા સાથે ગુણવામાં। હવે અહીંયા હું શું કરીશ જોજો તમે, હું 8 -125 એને ગુણ્યા હું 53 કરીશ। આવું હું શું કામ કરીશ? કારણ કે હું જોઈ શકું કે હું અહીંયા પહેલા માની લઉં કે હું ડાયરેક્ટ 53 ગુણ્યા 8 કરું તો હું અહીં જાઉં તો 8 × 24 તો 4 આવે, ને પછી એનો હું 125 સારે કરું, એ બધું બહુ લાંબુ થઈ જાય। પણ હું અહીંયા જોઈ શકું કે 5, 8, 40 એટલે પાછળ શૂન્ય આવે છે। આ ટાઈપના શૂન્ય આવી જતા હોય ને એ ટાઈપનો તમે ગુણાકાર કરો તો એ તમને આન્સર ઇઝીલી મળી જાય, આટલું લાંબુ કરવું પડે નહીં। ફરીથી આ જે ગુણધર્મ છે બી ક્વેશ્ચન ની અંદર, એ ગુણાકાર સમક્રમી છે, એટલે કે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ મેં શું કર્યું, 8 × -125 લઈની બાજુમાં ને પછી હું 53 કરીશ। એટલા માટે કરીશ કારણ કે મેં પાછળની સંખ્યા સાથે ગુણાકાર કરી જોયા, તો અહીંયા હું આ બેનો ગુણાકાર કરું પછી 125 સાથે કરું એ થોડુંક ડિફિકલ્ટ થઈ જાય, એવું ન થાય એટલા માટે 8 × -125 અહીંયા શું કામ એવું કર્યું કે પાછળ મને શૂન્ય મળી જાય આ રીતે, જો 8 × 5
તો કે 40 પાછળ શૂન્ય મળ્યું હોય ને એટલે ઈ ગુણાકાર તમને છે ને ડાયરેક્ટ શૂન્ય એડ કરવા ઈઝી પડે। હવે 125 8 કરીને બતાવો, બાકી ખબર હોય કે 125 8 એટલે કે 125 ને 8 વખત તમે જ્યારે ગુણો ત્યારે 1000 આવે, છતાં પણ આપણે એક વખત ગુણાકાર કરી જોઈએ। 8 5 40 નું શૂન્ય વધી 4, 8 2 16 ને 4 20 નું શૂન્ય વધી 2, 8 1 8 ને 2 10, શું મળ્યા તો કે 1000। પણ 1000 કેવા મળશે, આ પ્લસ છે આ માઈનસ છે એટલે માઈનસ 1000 મળશે, એને ગુણી આપણે 53 કરશું। જો મેં તમને કીધું ને કઈ સંખ્યામાં લઈ એવી આ રીતે, હવે તમને આનો ગુણાકાર કરવો કેવો થાય તમે નાના ધોરણની અંદર શીખી ગયા છો, ઈઝી પડે। જો હું શું કરીશ, 53 1 53 ને પાછળ જે છે એ શૂન્ય મૂકી દઈશ, એમ 1 2 ને 3 અને કેવા આવશે તો કે માઈનસ, શું કામ કે આ માઈનસ 1000 છે અને આ છે પ્લસ છે, આ તમારો શું છે આન્સર। હવે સી રકમ લઈએ ત્યારે અહીંયા આમ પણ લખી શકાય ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ। ઓકે, હવે જો 15 માઇનસ 25 માઇનસ 4 એને ગુણ્યા માઇનસ 10, હવે જોવાશે અહીંયા પણ શું થાય તો કે અહીંયા પણ 15 ગુણ્યા માઇનસ 25 ગુણ્યા માઇનસ 4 ગુણ્યા માઇનસ 10। હું આનો ગુણાકાર કરું તો થોડોક લાંબો થાય, જો પાછળ પાછળની સંખ્યા તમે લ્યો ને તો અહીં શું થાય 25 25 25, પછી એ ગુણાકાર લાંબો આવે, વળી આનો ગુણાકાર લાંબો આવે, તો મારે શું કરવાનું તો કે મારે પાછળ શૂન્ય આવી જતા હોય, ગુણાકારમાં પાછળ શૂન્ય આવી જતું હોય એવું કરવાનું, તો મને ખબર હોવી જોઈએ, તો હું જો શું કરીશ 15 આ 15 પછી અહીં માઇનસ 10 લઈશ, પછી આ માઇનસ 25 માઇનસ 4, મેં શું કામ એવું કર્યું કે મને ખબર છે કે 25 ચોક કેટલા થાય તો કે 25 ચોક 100 થાય, બરોબર, એટલે વળી મેં તમને કીધું કે જો ગુણાકાર તમે આ આવી રીતે લઈ લો ને, આ આ ક્રમની અંદર લઈ લો ને આવી રીતે, તો તમને ગુણાકાર ઈઝી પડે। મેં શું કર્યું, મેં 15 એને ગુણ્યા આ જે 10 છે અહીંયા લઈ લીધા, આ 25 અહીંયા લખ્યા ના માઇનસ 4 અહીં લખ્યો, શું કામ કે ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ, હું ગમે એ ક્રમમાં ગુણાકાર કરી શકું, આન્સર એનો જ આવશે, હું ડાયરેક્ટ કરું પણ એ ગુણાકાર મને અઘરો પડશે એટલે મેં એને ગોઠવી નાખ્યા, બરોબર છે। હવે 15 ગુણ્યા 10 કરો, આ પ્લસ છે આ માઇનસ છે એટલે માઇનસ કેટલા આવશે તો કે 150, 15 ગુણ્યા 10 કરો એટલે શું આવશે તો કે માઇનસ 150। હવે અહીંયા તો મને ખબર જ છે માઇનસ માઇનસ શું થઈ જશે પ્લસ, 25 ચોક તો કે 100। હવે આ બેનો ગુણાકાર કરો, આ પ્લસ છે આ માઇનસ છે એટલે જવાબ તો પેલા માઇનસ જ આવે, આ તો એમ નામ લખું, પાછળના મીંડા હું શું કરી દઈશ, પાછળના જે શૂન્ય છે હું એમાં ઉમેરી દઈશ, આ શું છે તમારો આન્સર। હવે જો અહીંયા વાત લઈએ તો અહીંયા છે માઇનસ 41 ગુણ્યા 102, ગુણાકાર કેવો થઈ જાય તો કે એકદમ મોટો થઈ જાય, મારે શું કરવાનું માઇનસ 41 ને એમ નમ રાખ્યા, અહીંયા હું આવું કરી શકું, જો 100 વત્તા 2 100 વત્તા 2, મેં શું કામ આવું કર્યું, આ ગુણાકાર મને આ રીતે નથી કરવા, મને એ ચોખ્ખું કીધું છે કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને ગુણધર્મ એપ્લાય કરવાના છે, વિભાજનનો કરો, જૂથનો કરો, ક્રમનો કરો કે ગમે તે કરો, બરાબર છે। મેં શું કર્યું માઇનસ 41 ગુણ્યા 102, હવે માઇનસ 41 એમ નામ રાખ્યા એને ગુણ્યા 100, 102 હતા એને મેં કઈ રીતે લખ્યા તો કે 100 વત્તા 2, હવે હું શું કરીશ આ 41 નો આની સાથે ગુણાકાર કરીશ અને માઇનસ 41 નો ગુણાકાર હું આની સાથે કરીશ, એટલે કે ગુણાકારનું હું સરવાળા પર વિભાજન કરીશ, મેં એમ લખું ગુણાકારનું સરવાળા પર વિભાજન। હવે જો આનો ગુણાકાર આની સાથે કરશું એટલે માઇનસ 41 ગુણ્યા 100 વચ્ચે વત્તાની નિશાની માઇનસ 41 ગુણ્યા 2 ગુણાકારનો સરવાળા પર વિભાજન, આનો ગુણાકાર આપણે આની સાથે કરશું અને આનો ગુણાકાર આપણે આની સાથે કરશું, અહીંયા ખબર જ છે શું થશે, આ માઇનસ છે આ પ્લસ છે એટલે પણ કેવા માઇનસ,
અહીંયા બે કરશો એટલે માઈનસ બે કા બે વિચાર દુ હવે જોજો ફરીથી 41 ગુણ્યા 100 કર્યા શું થયું તો કે 4100 આવ્યા એ માઈનસ આવ્યા આ પ્લસ 2 એકા 2 ને 4 2 8 હવે શું થશે પ્લસ માઈનસ માઈનસ પ્લસ માઈનસ માઈનસ વળી પાછી બે સરખી નિશાનીઓ ભેગી થઈ સરખી નિશાની ભેગી થાય સરવાળો થાય બે સરખી નિશાની ભેગી થાય સરવાળો થાય આ બેનો સરવાળો થશે 4182 પણ કેવા તો કે માઈનસ કા કે મોટા પદની નિશાની ઈ ક્વેશ્ચન ની અંદર 625 ગુણ્યા માઈનસ 35 પ્લસ માઈનસ 625 ગુણ્યા 65 625 ગુણ્યા માઈનસ 35 પ્લસ માઈનસ 625 ગુણ્યા 65 અહીંયા તમે જોઈ શકો છો આપણે કલર ચોકથી બતાવીએ તો શું કોમન કઈ નીકળે છે તો કે હા 625 કોમન નીકળે છે પણ અહીંયા તો 625 છે એ કેવા છે તો કે અહીંયા તો 625 જે છે એ તો પ્લસ છે અહીંયા 625 છે એ કેવા છે તો કે અહીંયા 625 છે એ કેવા છે તો કે માઈનસ છે તો હવે શું કરું શું કરી શકાય અને કયો નિયમ લાગુ પડે તો કે ગુણાકારનું સરવાળા પર વિભાજન જ્યારે કોઈ વસ્તુ સામાન્ય નીકળતી હોય કોઈ અંક સામાન્ય નીકળતો હોય ત્યારે આપણે ગુણાકારનું સરવાળા પર વિભાજન એ ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ હવે હું શું કરીશ અહીંયા તો હું 625 એને ગુણ્યા માઈનસ 35 વત્તા અહીંયા હું એક નિયમ એપ્લાય કરીશ કઈ રીતે જો તો કે હું અહીંયા આવી રીતે લખી શકાય આ માઈનસ 625 ને હું આ રીતે લખી શકું જો જો આ 65 તો એમને એમને આને હું આ રીતે લખી શકું તો કે હા કારણ કે 625 નો માઈનસ 1 સાથે ગુણાકાર માઈનસ 625 આવે મારે હું શું કામ કરવું પડ્યું કારણ કે અહીંયા 625 હતા મારે 625 પ્લસ કોમન કાઢવા છે પ્લસ કોમન કાઢવા છે એટલા માટે મેં આવું કર્યું મેં આને આ રીતે લખી નાખ્યું બરાબર છે હવે હું આખા આ પદમાંથી 625 કોમન કાઢીશ હવે મેં 625 અહીંયા જ્યારે કોમન કાઢ્યા ત્યારે બ્રેકેટની અંદર શું રહેશે તો કે માઈનસ 35 વત્તા હવે હું શું કરીશ આ 625 ભાઈ ગયા આનો ગુણાકાર હું આન્સર કરી દઈશ તો 65 નો હું ગુણાકાર માઈનસ 1 સાથે કરું એટલે શું આવે જવાબ તો કે માઈનસ 65 શું કામ માઈનસ 65 આવે કારણ કે આ પ્લસ છે આ માઈનસ છે એક સંખ્યા ધન હોય ઋણ હોય તો ગુણાકાર હંમેશા ઋણ જ મળે બરાબર છે હવે જો હશે આ 625 એમ નંબર રહેશે અહીંયા આ માઈનસ 35 હવે બ્રેકેટની બહાર એટલે કે કૌંસની બહાર પ્લસ ઇન્ટુ બ્રેકેટ માઈનસ પ્લસ માઈનસ તો કે માઈનસ 65 હવે શું થશે વળી પાછું આ માઈનસ છે આ માઈનસ છે સરખા સરખી નિશાનીઓ ભેગી થતી હોય સરવાળો જ થાય આ 625 એમ નંબર છે અહીંયા શું થશે તો અહીંયા આવશે 100 પણ 100 કેવા આવશે માઈનસ આવશે સરવાળો થશે 65 અને 35 નો સરવાળો થશે 100 જવાબ આવશે પણ 100 આવશે ઈ માઈનસ આવશે હવે હું આ બેનો ગુણાકાર કરીશ 625 ગુણ્યા 100 તો શું આવે તો કે 625 એમ ને મને આ બે શૂન્ય છે હું અહીંયા એમને ઉમેરી દઉં તો આન્સર આવશે 62500 દેખાય છે બધાને ચલો અહીંયા લઈએ અહીંયા શું કરી શકાય એકદમ ઈઝી છે ગુણાકારનું બાદબાકી પર વિભાજન અહીંયા જો દરેક વખતે ઘણી વખત અહીંયા પ્લસ ની નિશાની હતી ત્યારે હું એવું બોલતી હતી કે ગુણાકારનું સરવાળા પર વિભાજન અહીંયા આપણે એમ કહી શકીએ કે ગુણાકારનું બાદબાકી પર વિભાજન 7 નો ગુણાકાર હું આની સાથે કરીશ અને 7 નો ગુણાકાર હું આની સાથે કરીશ અને વચ્ચે કઈ નિશાની આવશે તો કે માઈનસ અહીંયા પણ તમે લખી શકો કે ગુણાકારનું સરવાળા પર વિભાજન કારણ કે તમને માઈકુટ છે કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને તમારે ગુણાકાર કરવાનો છે અહીંયા કયો ગુણધર્મ ઉપયોગ કરી તો ગુણાકારનું સરવાળા પર વિભાજન ચલો 7 ગુણ્યા 50 માઈનસ 7 ગુણ્યા 2 શું થશે 7 50 35 અને 7 2 14 ચલો 350 માંથી 14 જાય તો કેટલા બચે આપણે બાદબાકી કરીએ અહીંયા આગળ
જોઈ શકો છો તમે બરાબર ચલો જોઈ લો બધા બધા જે દાખલાઓ છે નોટ ડાઉન કરવાના છે તમારે गुणाकार प्लस आए आगे प्लस कर गुणाकार नो बाद बाकी पर विभाजन एक गुणधर्म तमे उपयोग करी शको गुणाकार नो बाद बाकी पर विभाजन आ माइनस माइनस में प्लस कर दी हवे आ मैं आ आउ लई लेवी हूं आ आ टाइप नो स्टेप बराबर छे हवे हूं अहीं शुं करीश तो के 17 आ 29 नी जग्याए हूं लखी शकुं 30 माइनस 1 तो के हा 30 माइनस 1 हवे हूं शुं करीश आ 17 छे ने हूं आनी साथे पण गुणीश अने आ 17 छे ने हूं आनी साथे पण गुणीश बराबर छे હવે જોજો 17 વચ્ચે કેવી નિશાની આનો ગુણાકાર આની સાથે વચ્ચે માઈનસ ની નિશાની 17 ગુણ્યા 1 હવે જો 17 તેરી કેટલા થાય 17 2 34 7 તેરી 17 તેરી 510 ગુણાકાર કરતા જજો સાથે સાથે બરોબર છે અને અહીંયા જો આ માઈનસ 17 એકા 17 ફરીથી માઈનસ માઈનસ પ્લસ 17 ગુણ્યા 29 29 એટલે 30 માઈનસ 1 17 ગુણ્યા 30 બરાબર 17 તેરી 51 એટલે કે 510 માઈનસ 17 એકા 17 બાદ બાકી કરીએ શું થશે સમજાય છે બધાને હા કે ના ચલો અહીંયા આગળ જે છે આવી રીતે છે માઇનસ 57 ગુણ્યા માઇનસ 19 અને અહીંયા છે પ્લસ 57 હવે અહીંયા શું કરી શકાય જો આ ગુણાકાર અને પાછા ગુણધર્મનો ઉપયોગ કરવાનો છે નહીં તો હું હમણાં શું કરું તો કે આ બેનો ગુણાકાર કરું ને એમાં હું 57 ઉમેરી દઉં પણ એવું કરવાનું નથી પાછું કોમન શું નીકળે છે તો કે કોમન અહીંયા માઇનસ 57 છે અને અહીંયા છે પ્લસ 57 છે કોમન કાઢવું હોય ગુણાકારનું સરવાળા પર વિભાજન કરવા માટે જ્યારે કોઈ સંખ્યા તમારે સામાન્ય કાઢવી હોય કોમન કાઢવું હોય 57 બે જગ્યાએ છે વચ્ચે પ્લસની નિશાની છે કોમન નીકળી શકે એમ છે પણ અહીંયા માઈનસ છે પ્લસ 57 છે હું શું કરી શકું જો તો તમે અહીંયા જોઈ શકો છો કે આ જે 57 છે ને હું આવી રીતે લખી શકું જો અને આવી રીતે લખી શકાય શું કામ 57 એકા 57 i માઈનસ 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 પ્લસ 57 આવ લખી શકાય તો કે હા તો હવે હું આવી રીતે લખીશ માઈનસ 57 માઈનસ 19 પ્લસ આને મેં આ રીતે લખ્યું આને મેં આ રીતે લખ્યું બરાબર છે હવે બેમાંથી શું કોમન નીકળશે -57 -57 મે કોમન કાઢ્યા ઇનટુ બ્રેકેટ બાકી શું રહેશે તો કે -19 પ્લસ -1 આ બે 57 તો એ નીકળી ગયા આવું કરું એટલે પડ્યું કે આપણે ત્યાં પ્લસ 57 હતા અહીંયા માઇનસ હતા અને હું આ રીતે લઈ લીધી બરાબર છે હવે જો આ -57 એમ નંબર છે અહીં વચ્ચે ગુણાકારની નિશાની -19 પ્લસ -1 પ્લસ ઇનટુ બ્રેકેટ માઇનસ પ્લસ માઇનસ માઇનસ
હવે આ બે સરખી નિશાની ભેગી થઈ શું થશે તો કે સરવાળો થશે 19 ને 20 પણ કેવા 20 આવશે પ્લસ કેવા 20 આવશે પ્લસ ટૂંકમાં માઈનસ સોરી 19 ને 20 પણ કેવા 20 આવશે માઈનસ હવે જો i માઈનસ એટલે જવાબ શું આવશે પ્લસ 57 દુ અહીંયા કરી જુઓ બધા જુઓ 7 દુ 14 નો ચોગડો વધી 1 5 દુ 10 ને 11 ફરીથી 7 દુ 14 નો ચોગડો વધી 1 5 દુ 10 અને 11 કેવો આન્સર આવ્યો પ્લસ માં શું કામ માઈનસ માઈનસ પ્લસ અને આનો ગુણાકાર મે આની આરે કર્યો ને 0 મે અહીંયા ઉમેરી દીધો દાખલા નંબર 6 જો સ્વાધ્યાય 1.3 દાખલા નંબર 6 ઠંડુ કરવાની પ્રક્રિયા માટે ઓરડાના તાપમાને 40 અંશ સેલ્સિયસથી શરૂ કરી 5 અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે તેને ઘટાડવું જરૂરી છે પ્રક્રિયા ચાલુ કર્યાના 10 કલાક પછી ઓરડાનું તાપમાન કેટલું હશે માની લો કે આ રૂમ છે આ રૂમનું તાપમાન અત્યારનું જે તાપમાન છે ટેમ્પરેચર છે 40 અંશ સેલ્સિયસ છે દર કલાકે એને 5 અંશ સેલ્સિયસ ઘટાડવાનું છે દર કલાકે એટલે કે એક એક કલાકે એને 5 અંશ સેલ્સિયસ ઘટાડવાનું છે તો આફ્ટર 10 અવર્સ એટલે કે 10 કલાક પછી આ રૂમનું ટેમ્પરેચર કેટલું હશે તો આ દાખલો છે બે રીતે થઈ શકે આ રીતે તમે ટેબલ પ્રમાણે કરો તો એ વધારે ઈઝી થઈ શકે બરોબર છે હવે જો આ સાઈડ પહેલા તમને ખબર હોવી જોઈએ કે શરૂઆતનું ટેમ્પરેચર કેટલું છે તો કે જો આ રૂમ ને માની લો કે આ રૂમની જ વાત કરીએ તો શરૂઆતનું જે ટેમ્પરેચર છે એ 40 અંશ સેલ્સિયસ છે તો હું એવું લખી શકું કે શરૂઆતનું રૂમનું તાપમાન બરાબર 40 અંશ સેલ્સિયસ હવે 1 કલાક પછી 1 કલાક પછી જે ઘટાડો છે એ છે 5 અંશ સેલ્સિયસ કેવા રહેશે ઘટાડો છે આપણે ઘણી વાર કહેતા હોય કે તાપમાનનો વધારો પ્લસમાં લઈએ તાપમાનનો ઘટાડો છે માઇનસમાં લઈએ એટલે હું અહીં માઇનસમાં લઈશ એનો મતલબ એમ કે 5-5 અંશ સેલ્સિયસ હું દર કલાકે ઘટાડતી જઈશ તાપમાન અને 10 કલાક પછી હું જોઈશ કે મારું તાપમાન કેટલું મળ્યું મને આ રૂમનું બરાબર છે હવે એક ટેબલ લઈ ટેબલ બનાવ્યું છે 40 અંશ સેલ્સિયસ છે એ શરૂઆતનું તાપમાન છે 0 કલાક હજી કલાક સ્ટાર્ટ થઈ નથી ત્યારનું તાપમાન છે 40 અંશ સેલ્સિયસ હવે 1 કલાક પછી તમને એમ કીધું કે તાપમાનમાં થતો ઘટાડો એટલે 5-5 સેલ્સિયસ ઘટાડતું જવાનું છે એટલે કે બાદ કરતું જવાનું છે તો 40 માંથી આપણે 5 બાદ કરીએ અહીં -5 કીધા છે એટલે -5 કરીએ તો કેટલા મળશે તો કે 35 તો પહેલી કલાકે તાપમાન કેટલું મળ્યું તો કે 35 અંશ સેલ્સિયસ પછી તો કે બીજી કલાકે પાછું 5 ઘટી ગયું બીજી કલાકે પાછું 5 ઘટ્યું તો 35 માંથી 5 જાય તો શું આવે તો કે 30 હવે ત્રીજી કલાકની વાત લઈએ તો પાછું 5 ઘટશે 5-5 દર કલાકે 5-5 ઘટતું જાય છે બરાબર છે તો ત્રીજી કલાકની વાત કરીએ તો 30 માંથી 5 જાય એટલે કેટલા બનશે તો કે 25 અંશ સેલ્સિયસ ચોથી કલાકની વાત કરીએ તો 25 માંથી 5 જાય તો 20 પાંચમી કલાકની વાત કરીએ તો 20 માંથી 5 જાય તો 15 અંશ સેલ્સિયસ છઠ્ઠી કલાકની વાત કરીએ તો 15 માંથી 5 જાય તો 10 અંશ સેલ્સિયસ સાતમી કલાકની વાત કરીએ તો 10 માંથી 5 જાય તો 5 અંશ સેલ્સિયસ આઠમી કલાકની વાત કરીએ તો કે 5 માંથી 0 જાય બરાબર એટલે 0 5 કલાક સોરી 5 માંથી 0 એટલે 0 એવી રીતે 5 માંથી 5 બાદ કરો એટલે શું આવે 0 ફરીથી 5 -5 એટલે શું આવશે 0 સેલ્સિયસ હવે જો અહીંયા ખાસ જોવાનું છે અહીંયા 0 આવ્યા પછી નવમી કલાકની તમે વાત કરો તો 0 -5 બરાબર શું થશે તો કે -5 અંશ સેલ્સિયસ જે તમે જોઈ શકો છો 0 -5 એટલે 5-5 ઘટતું જ જવાનું છે સંખ્યા રેખા હોય સંખ્યા રેખાની અંદર આ સાઈડ કેવા નંબર હોય પ્લસ પણ આ 0 ની તમે આ સાઈડ જાવ એટલે કેવા નંબર આવે તો કે માઇનસ એટલે મેં શું કર્યું તો કે મેં 0 માંથી -5 બાદ કર્યું તો શું આવ્યું -5 અંશ સેલ્સિયસ બરાબર છે હવે શું થશે દસમી કલાકની જ્યારે વાત કરતા હોય ત્યારે -5 તો હતું જ દસમી કલાકની તમે વાત કરો એટલે -5 તો હતું જ પાછું -5 ઘટ્યું 5-5 નો ઘટાડો છે -5-5 નો ઘટાડો છે આ -5 તો હતું એમાં પાછું -5 કર્યું તો શું આવે -5 તો કે પ્લસ
એટલે કે 10 થયા આ બે સરખી નિશાની ભેગી થઈ સરવાળો થયો પણ નિશાની જે છે એ કેની આવશે તો કે માઈનસ ની 5 ને 5 10 પણ કેવા 10 આવશે તો કે માઈનસ એટલે લાસ્ટ જે ટેમ્પરેચર તમને મળ્યું 10 કલાક પછીનું જે આ રૂમનું ટેમ્પરેચર મળ્યું એ શું છે તો કે માઈનસ 10 અંશ સેલ્સિયસ ફરીથી 5-5 નો ઘટાડો કરતા ગયા દર કલાકે દર એક એક કલાકે 5-5 નો ઘટાડો કર્યો આફ્ટર 10 અવર્સ એટલે કે 10 કલાક પછી તમને જે ટેમ્પરેચર મળ્યું આ રૂમનું એ માઈનસ 10 અંશ સેલ્સિયસ હશે બરોબર છે અને આ રીતે તમે કરી શકો છો